હેલો એવરીવન, કેમ છો તમે બધા? મજામાં છો ને બાળમિત્રો? મહદી સ્કૂલમાં હું તમારા લોકોનું સ્વાગત કરું છું. આજે આપણે ફરી પાછા ભેગા થયા છીએ કંઈક નવું શીખવા માટે. તો તમે બધા રેડી છો ને બાળમિત્રો? આપણે રોજ ઓનલાઈન સ્ટડી કરીએ છીએ, રોજ આપણે વિડીયો જોઈને કંઈક નવું નવું શીખીએ છીએ, બરાબર ને? તમને બધાને ઘરે મજા આવતી હશે. તો ચલો, આ સાથે ઘરે રહીને તમે બધા સ્વસ્થ અને સુરક્ષિત રહો તેવી હું પ્રાર્થના કરું છું. બાળમિત્રો, હવે આજે આપણે જે કાંઈ શીખીશું તો તે સાથે સાથે લખતા પણ જવાનું છે ને? તો ચલો, જલ્દીથી તમે લોકો તમારી નોટબુક લઈ લ્યો, કંપાસ બોક્સ લઈ લ્યો, અને તેમાં આપણે રોજ શું લખીએ છીએ? તો સૌથી પહેલા આજની તારીખ, આજનો વાર, આટલું લખાઈ ગયા પછી આપણું ધોરણ, એટલે કે ધોરણ એક. ત્યાર પછી આપણો વિષય સામાન્ય જ્ઞાન, એટલે કે જનરલ નોલેજ. ચલો, લખાઈ ગયું આટલું? તો હવે આજે આપણે શું શીખીશું, ખ્યાલ છે કોઈને? એ પહેલાં આગળના લેક્ચરમાં આપણે શીખ્યા હતા આપણા ભારત રત્નો, કેટલાક ભારત રત્નોનો પરિચય મેળવ્યો હતો, તેમના નામ પણ મેં તમને હોમવર્કમાં આપ્યા હતા. તમે લોકોએ હોમવર્કમાં પણ લખ્યું હશે, બરાબર ને? અને એમનો પરિચય તમારે યાદ પણ રાખવાનો છે. એમણે જેવી રીતે મહાન કાર્યો કર્યા હતા, આપણે પણ એવી જ રીતે મહાન અને સારા કાર્યો કરી શકીએ તેવો પ્રયત્ન કરવાનો છે, બરાબર? આપણે પણ એટલું મહાન બનવું છે ને, તો એ માટે સૌથી પહેલાં સારો અભ્યાસ કરવો પડશે, એટલે કે સારી રીતે ભણવું પડશે, બરાબર ને? દરેક વિષયમાં મન લગાવીને ભણવાનું, રેગ્યુલર હોમવર્ક કરવાનું, જલ્દી જલ્દી વાંચતા શીખી જવાનું અને સારા અક્ષરે લખતા શીખી જવાનું, બરાબર? તો ચલો, હવે આજે આપણે જે શીખવાનું છે એ ટોપિકનું નામ છે ભિન્નતા શોધો. શું નામ છે? ભિન્નતા શોધો. હવે આ ભિન્નતા એટલે શું, ખ્યાલ છે કોઈને? તો બાળમિત્રો, ભિન્નતા એટલે કે અલગ પાડવું. આપણી સામે જે કાંઈ પણ વસ્તુ છે તેમાંથી આપણને કંઈક અલગ દેખાતું હોય તો તેને શોધવાની છે, બરાબર? આગળ આગળ આપણે શીખીશું ને એટલે તમને ખ્યાલ આવશે. ફરી એક વખત સમજાવું, ભિન્નતા એટલે કે અલગ. આપણે કહીએ ને કે આ વસ્તુ કરતાં અલગ છે, એક વસ્તુ બીજી વસ્તુ કરતાં અલગ છે, એટલે અલગ હોવું એને કહેવાય ભિન્ન હોવું. તો આગળ આપણે જે કાંઈ પણ શીખીશું તેમાંથી આપણે ભિન્નતા શોધવાની છે, એટલે કે અલગ કરવાનું છે. એ શીખતા પહેલાં આપણે આ સૂચના લખવાની છે. તો ચલો, જલ્દીથી
नवा पेज पर तमे जे तारीख वार धोरण लख्यू ने त्याज ते आ सूचना लखी नाखो, जेमा सौथी पहला भने रसवई भी न, तो न कई रीते करवानो छे? अहींया तमे जुओ छो तमने आवी रीते आवड़े तो एम करवानो छे, नहीं तो पछी एक न अर्धो तेने बीजा आखा न साथे जोड़वानो छे, एटले के एक अर्धो न अने एक आखो न भिन्न तने कानोता भिन्नता मिंडावाळो श तेने कान अने मात्र करवानु छे, शो धने कानो धा ऊपर एक मात्र शोधो भिन्नता शोधो। हवे आ एक वाक्य थयू अने वाक्य पूरु थाय त्यां शू करवानु? मैं शू कीधुं छे तमने? पूर्णविराम, एटले के फुल स्टॉप। तो जो मैं अहीं पूर्णविराम कर्युं छे, पूर्णविराम मां नानू अमथुं टपकू करवानू। तो चलो आ सूचना लखाई गई बधाने। हवे भिन्नता आपणे शोधवानी छे, परंतु केवी रीते शोधवानी छे, सेमाथी शोधवानू छे, ए प्रश्न थाय छे तमने? तो चलो ए पण हूँ तमने बतावी दऊं। तमारी सामे कितलाक चित्रों छे, ए चित्र में तमने शू देखाय छे? इतले के आ शेना चित्रों छे, कई ख्याल आवे छे तमने? शेनु चित्र छे? हाँ, वेरी गुड। जो बधाने खबर पड़ी गई हो कि आ चित्रनु नाम शू छे, आ छे शू, એનો ઉપયોગ શું કરીએ છીએ અને ઉપયોગ કઈ રીતે કરીએ છીએ? તો ચલો સૌથી પહેલા આપણે તેનું નામ જોઈ લઈએ। તો તમારી સામે તેનું નામ પણ છે અને ઈ છે ભમરડો, ભમરડો, બરાબર ને? ભમરડો। તમે લોકો એનાથી રમો છો ને, કારણ કે તે એક પ્રકારનું રમકડું છે, બરાબર ને? છોકરાઓ આ ભમરડાથી વધુ રમતા હોય છે। હવે તમારી સામે કેટલા ભમરડા છે ગણો, તો ગણ્યા? કેટલા ભમરડા છે? ઓકે, વેરી ગુડ। આ એક, બે, ત્રણ, ચાર, મારે તો ચાર ભમરડા થયા, તમારે પણ ચાર થયા ને? હવે આ ચારેય ભમરડા આપણને સરખા લાગે છે, તેમનો આકાર સરખો છે, તેમનો રંગ સરખો છે, પરંતુ આપણે શું શીખવાનું છે? આગળ સૂચનામાં શું શીખ્યા? ભિન્નતા શોધવાની છે, એટલે કે અલગ વસ્તુ હોય એ શોધવાનું છે। તો અહીંયા તો કલર પણ સરખા છે, આકાર પણ સરખો છે, તો અલગ શું છે હવે એ શોધવાનું છે। તો ચલો જલ્દીથી શોધો, તમને આ ચાર ભમરડામાંથી અલગ શું દેખાય છે, કયો ભમરડો અલગ દેખાય છે? શોધવાનું છે હો, જલ્દી જલ્દી શોધી નાખો। હા, જો ઘણા લોકોને ખ્યાલ આવી ગયો છે હો, અને ઘણા લોકો તો હજી શોધે છે, વિચારે છે,
ख्याल આવ્યો ને તમને લોકોને? તો ચલો હવે આપણે જોઈએ સૌથી પહેલો ભમરડો, તેમાં ઉપર બદામી રંગ છે, લીલો રંગ છે, ગુલાબી રંગ છે, વાદળી રંગ છે અને ફરી પાછો બદામી રંગ છે. ઉપર દોરી ભરાવવા માટેનું પણ છે અને નીચે તેની ધાર પણ છે, અણી છે. એવી જ રીતે બીજો ભમરડો, તો તેમાં પણ એવી જ રીતે છે, કલર, આકાર, અણી. હવે ત્રીજો ભમરડો, તો એમાં પણ કલર છે, એ જ છે, બદામી કલર, લીલો કલર, ગુલાબી કલર, ભૂરો કલર. ઉપર દોરી લગાવવા માટે છે અને નીચે, અરે આમાં તો આ અણી છે જ નહીં. જો પેલામાં છે અને બીજામાં છે, દેખાય છે અહીંયા તમને? તો અહીંયા તો નથી. ચલો આપણે ચોથો ભમરડો જોઈ લઈએ. એમાં પણ ઉપર દોરી લગાવવા માટે છે, કલર સરખો છે, આકાર સરખો છે અને અણી પણ છે તેની, એટલે કે તેની ધાર પણ છે. પાછળ વાદળી રંગનું તમને દેખાય છે ને, એ પણ સરખું છે. તો ચલો હવે કયો કે આ ચિત્રમાંથી, એટલે કે આ ભમરડામાંથી અલગ ભમરડો કયો છે? ખ્યાલ આવ્યો ને? હવે ત્રીજો ભમરડો કે જેનામાં ફરવા માટેની અણી નથી, જ્યાં ધાર હોવી જોઈએ ને એ નથી, એટલે અલગ ભમરડો કયો થયો? ત્રીજો ભમરડો. બરાબર ને? તો આવી જ રીતે હવે પછીના બધા જ ચિત્રોમાં આપણે ભિન્નતા શોધવાની છે. આપણી સામે જેટલી પણ સ્લાઇડ આવે તેના ચિત્રને વ્યવસ્થિત રીતે જોવાનું અને તેને શોધવાનું. બરાબર? તો ચલો આ ચાર ભમરડામાંથી આપણને ખબર પડી ગયું છે કે કયો ભમરડો અલગ છે. બરાબર ને? તો ચલો તેના ફરતે આપણે સર્કલ કરી દેશું. બધાનું ધ્યાન અહીંયા. તમે જોઈ શકો છો આ ચાર ચિત્ર, જે ચારે આપણને સરખા લાગે છે પરંતુ કંઈક અલગ છે, કંઈક ભિન્ન છે, જે આપણે ગોતી લીધું છે અને તેના ફરતે આપણે મીંડું કરી દીધું છે. બરાબર ને? ને હવે તેના નીચેનું જે ખાનું છે ત્યાં આપણે સાચાની નિશાની કરી નાખીએ, એટલે કે તે અલગ છે, તે ભિન્ન છે. બરાબર? ચલો થઈ ગયું. તો તમારે કઈ રીતે કરવાનું? તમારી બુકમાં આવી રીતે ભમરડો દોરવાનો છે. જો સાવ સહેલો છે, હો બધાને આવડે ને એવો મેં સહેલો ભમરડો છે. પછી ચારેય ભમરડાની નીચે બોક્સ કરવાનું છે, પછી જે આપણને અલગ દેખાય છે તેના ફરતે સર્કલ કરવાનું અને તેના બોક્સની અંદર સાચું કરવાનું અને પછી તેનું જે નામ છે ભમરડો તે આપણે ઉપર લખવાનું છે. આવી રીતે તમારે હોમવર્કમાં કરવાનું રહેશે. અત્યારે આપણે શીખવાનું છે, તો તમારા બધાનું ધ્યાન અહીંયા અને આપણે શીખી લઈએ. પછી હું જ્યારે હોમવર્ક આપું ને ત્યારે તમારે આવી રીતે કરવાનું રહેશે. ખ્યાલ આવી ગયો? તો ચલો આ એક સ્લાઇડ આપણે જોઈ, હવે આપણે આગળ જોઈએ. આમાં તમને કયું ચિત્ર દેખાય છે? હા, વેરી ગુડ, બધાને નામ આવડી ગયું. આ ચિત્રનું નામ છે ઘડિયાળ. બરાબર ને?
તમારા લોકોના ઘરે છે? આ વસ્તુ એવી છે કે દરેક લોકોના ઘરે હોય જ છે, બરાબર ને? તો ચલો સૌથી પહેલા આપણે તેનું નામ જોઈ લઈએ. શું નામ છે અહીંયા? ઘડિયાળ. પરંતુ ઘડિયાળ લખાય કઈ રીતે? ઘ ઘરનો ઘ, ડને રસવઈ ડી, યને કાનો યા, અળ નળનો અળ, ઘડિયાળ. અત્યારે આપણે જે ઘડિયાળ જોઈએ છે તે આપણે ક્યાં લગાવીએ છીએ? દિવાલ પર, બરાબર ને? હજી પણ એક ઘડિયાળ છે, તેને આપણે ક્યાં લગાવીએ છીએ? એટલે કે બે પ્રકારની ઘડિયાળ હોય છે. આ એક આપણે દિવાલમાં લગાવવાની ઘડિયાળ જોઈ, તો બીજી આપણે હાથમાં પહેરવાની ઘડિયાળ હોય છે, બરાબર ને? ચલો તો હવે અહીંયા આપણી સામે ચાર ઘડિયાળ છે, બરાબર ને? ગણી લઈશું. એક, બે, ત્રણ, ચાર. હવે આ ચાર ઘડિયાળમાંથી અલગ ઘડિયાળ કઈ છે? આ ઘડિયાળમાંથી કઈ ઘડિયાળ ભિન્નતા દર્શાવે છે? જો તો શોધો, વિચારો. ખ્યાલ આવે છે? ચલો આપણે પહેલેથી જોઈએ. સૌથી પહેલી ઘડિયાળ છે, તેમાં કેટલા વાગ્યા છે? તો ચલો એ પહેલા તો હું તમને એ સમજાવું કે ઘડિયાળ છે ને એ સમય દર્શાવવાનું કામ કરે છે. શું દર્શાવે છે? સમય. આપણે કોઈને પૂછીએ ને કે કેટલા વાગ્યા, એટલે કે ત્યારે કેટલો સમય થયો છે એમ, બરાબર? દરેક વસ્તુનો કંઈક સમય હોય છે. આપણે લોકો ઘર પર દિવાલમાં ઘડિયાળ શું કરવા લગાવીએ છીએ? સમય જોવા માટે, અને એ સમય પ્રમાણે કાર્ય કરવા. અત્યારે તો આપણી સ્કૂલ બંધ છે, તમે લોકો ઘરેથી ભણો છો, પણ જ્યારે સ્કૂલ શરૂ થશે અથવા તો તમે પહેલાં સ્કૂલે આવતા હતા ત્યારે તમારો સમય હતો ને કે તમારે સવારે સ્કૂલે આવવાનું, તો સવારનો ટાઈમ હોય, બરાબર ને? અને છૂટવાનો પણ ટાઈમ હોય, પછી નાસ્તો કરવાનો પણ સમય હોય, પછી તમે ટ્યુશન જતા હશો તો તેનો પણ ટાઈમ હોય, મદ્રેસા જતા હોવ તો એનો પણ ટાઈમ હોય, બરાબર ને? પછી હોમવર્ક કરવા બેસો તો એનો પણ સમય હોય, કે રોજ બે કલાક હોમવર્ક કરવા બેસવાનું જ. જમવાનો ટાઈમ હોય, પછી મમ્મી છે આખો દિવસ ઘરનું કામ કરતા હોય છે તો એ પણ સમય પ્રમાણે દરેક કામ કરે છે ને. પપ્પા છે નોકરી કરવા જાય છે તો એમનો પણ ટાઈમ થાય ત્યારે એ પણ નોકરી કરવા જાય છે ને. તો આવા વિવિધ કાર્યો આપણે સમય પ્રમાણે કરીએ છીએ, અને એ સમય કોણ બતાવે છે? ઘડિયાળ. હવે ઘડિયાળની અંદર 1 થી 12 આંકડા હોય છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. 12 વાગે પછી ફરી પાછા 1 વાગે છે, બરાબર? હવે ઘડિયાળમાં ટોટલી 3 કાંટા હોય છે. કેટલા કાંટા હોય? 3. કેટલીક ઘડિયાળમાં 2 કાંટા દર્શાવે છે, તો કેટલીક ઘડિયાળમાં 3 કાંટા દર્શાવે છે. પરંતુ ઘડિયાળમાં 3 કાંટા હોય છે, જેમાં એક નાનો કાંટો, એક મોટો કાંટો અને એક પાતળો કાંટો હોય છે,
जेमां नानो कांटो छे ते कलाकनो कांटो छे, मोटो कांटो छे ते मिनिटनो कांटो छे, अने जे पातळो अने मोटो कांटो छे ते सेकंडनो कांटो छे। तो आ घड़ियाळमां जे नानो कांटो छे ते 9 पर छे अने मोटो कांटो छे ते क्यां छे 12 पर। एटले के आ घड़ियाळमां अत्यारे 9 वाग्या छे, बराबर याद राखजो तमे केटला वाग्या छे 9 वाग्या छे। हवे बीजी घड़ियाळमां नानो कांटो 3 पर छे अने मोटो कांटो 12 पर छे, એટલે આ ઘડિયાળમાં કેટલા વાગ્યા છે 3 વાગ્યા છે। ફરી એક વખત બોલું છું, પેલી ઘડિયાળમાં 9 વાગ્યા છે, બીજી ઘડિયાળમાં 3 વાગ્યા। હવે ત્રીજી ઘડિયાળ જોઈએ, અહીંયા નાનો કાંટો 3 પર છે અને મોટો કાંટો 12 પર છે, તો આ ઘડિયાળમાં પણ 3 વાગ્યા। હવે અહીંયા જુઓ તો કેટલા વાગ્યા, નાનો કાંટો ક્યાં છે 3ની સામે, એટલે 3 વાગ્યા। હવે કઈ ઘડિયાળમાં અલગ સમય દર્શાવે છે, કઈ ઘડિયાળ ભિન્નતા દર્શાવે છે, જો તો 9 વાગ્યાની ઘડિયાળ, 3 વાગ્યાની ઘડિયાળ, 3 વાગ્યાની ઘડિયાળ અને 3 વાગ્યાની ઘડિયાળ। તો ખ્યાલ આવ્યો કઈ ઘડિયાળ છે તે ભિન્નતા દર્શાવે છે, પહેલી ઘડિયાળ, કારણ કે તે એક ઘડિયાળમાં 9 વાગ્યા છે અને બાકીની 3 ઘડિયાળમાં 3 વાગ્યા છે, બરાબર। તો આપણે તેના પર સર્કલ કરી દઈશું, એટલે કે આ ઘડિયાળ છે તે આપણને ભિન્ન દેખાય છે, અલગ દેખાય છે, બરાબર। અને એની નીચેનું જે ખાનું છે ત્યાં આપણે સાચાની નિશાની કરી દઈશું, એટલે કે તે આપણને અલગ દેખાય છે। ખ્યાલ આવી ગયો? તો ચલો આપણે આગળ ભમરડામાં પણ શીખી ગયા, ઘડિયાળમાં પણ શીખી ગયા, સાથે સાથે થોડું ઘડિયાળમાં પણ શીખી ગયા જોતા, બરાબર ને। ચલો હવે આપણે આગળ વધીએ। આ શું છે, તમને શેનું ચિત્ર દેખાય છે? હા, વેરી ગુડ, આ ચિત્ર છે કપનું ચિત્ર છે, બરાબર ને। તેને આપણે મગ પણ કહી શકીએ। તેનો ઉપયોગ શું કરીએ છીએ આપણે, ચા પીવા માટે અથવા તો કોફી, ચા, કોફી, બોર્નવિટા, દૂધ, બૂસ્ટ, આ બધી જ વસ્તુ આપણે કપની અંદર પી શકીએ છીએ। તમે જોઈ પણ શકો છો અહીંયા તેની અંદર કોફી પણ છે। કપનો રંગ કયો છે, લાલ, તેના અંદર કોફી ભરેલી છે। તો ચલો સૌથી પહેલાં આપણે કપનું નામ શીખી લઈએ। કપનું નામ તો સાવ સહેલું છે, ક અને પ, કપ। ચલો હવે આપણે કપના ચિત્રમાં ભિન્નતા શોધવાની છે, તો ચલો તમે હવે શોધો તો કયો કપ તમને અલગ દેખાય છે। પહેલાં તો ઈ ગણો કે કપ કેટલા છે, ગણી લઈએ આપણે 1 2 3 4, 4 કપ છે। 4 કપમાંથી કયા કપ અલગ છે, આમાં પણ કોફી ભરી છે, આમાં પણ કોફી છે, આ કપમાં પણ અંદર કોફી ભરી છે, આમાં પણ કોફી છે, તો અલગ શું છે, વિચારો જલ્દી જલ્દી। મને તો દેખાઈ ગયું હો હવે કે આ 4 કપમાંથી અલગ કપ કયો છે, શું તમને લોકોને ખ્યાલ આવ્યો?
જો ઘણા બધા વિદ્યાર્થીઓને ખ્યાલ આવી ગયો છે હો, ને ઘણા લોકો હજુ વિચારે છે. તો ચલો આપણે હવે જોઈએ, આ ચાર કપમાંથી અલગ કપ છે. તો આપણે સૌથી પહેલા કપથી જોઈએ, લાલ રંગ છે, અંદર કોફી છે અને સરસ મજાનું હેન્ડલ છે પકડવા માટે. એવી જ રીતે બીજા કપમાં લાલ રંગ છે, અંદર કોફી છે, અહીં પણ પકડવા માટે છે. ત્રીજો કપ લાલ રંગ છે, કોફી ભરેલી છે અને પકડવા માટે છે. ચોથો કપ લાલ રંગ છે, કોફી છે અને તો આ કપનું હેન્ડલ કાં ગયું? અહીંયા તો છે જ નહીં, એટલે કે આ કપ છે તે સૌથી અલગ છે, બરાબર ને? તો ચલો ત્યાં આપણે સાચું કરીશું અને તેના ફરતે આપણે સર્કલ કરી દઈશું. ચલો થઈ ગયું. તમારે લોકોએ હોમવર્કમાં આવી જ રીતે કરવાનું છે હો. તમને જેવું ચિત્ર આવડે એવું દોરવાનું છે, પરંતુ તમારે જ દોરવાનું છે, બીજા કોઈ પાસે દોરાવવાનું નથી. તમને જેવું ચિત્ર આવડે એવું સરસ દોરવાનું, આવી રીતે ખાના કરવાના છે, જે ચિત્ર ભિન્ન છે ત્યાં સાચું કરવાનું અને તેના ચિત્ર પર ગોળમીંડું કરવાનું અને તેનું નામ લખવાનું છે. ખ્યાલ આવ્યો? હવે પછી આપણે આગળ જોઈશું. સૌથી પહેલાં આપણે ભમરડામાં ભિન્નતા શોધી, ઘડિયાળમાં શોધ્યું અને કપમાં શોધ્યું. હવે આપણે આગળ શોધીએ તો અહીંયા શેનું ચિત્ર છે? શું દેખાય છે તમને? વેરી ગુડ, બધાને ખબર પડી ગઈ. આ ચિત્ર છે પેન્સિલનું ચિત્ર છે, એટલે કે પેન્સિલ છે. તો ચલો પેન્સિલનું નામ લખી લ્યો જલ્દીથી. પન્ની ઉપર એક માત્ર પે, ન અડધો કરીને સ સસલાના સ સાથે જોડવાનું છે અને તેને રસવઈ કરવાનું, અને લ પેન્સિલ આપણા બધાની ઉપયોગી વસ્તુ છે, આપણે રોજ રોજ લખીએ છીએ તો પેન્સિલથી લખીએ છીએ. હવે અહીં કેટલી પેન્સિલ છે? એક, બે, ત્રણ, ચાર. ચાર પેન્સિલ છે ને? તો આ ચારમાંથી અલગ પેન્સિલ કઈ છે? એટલે કે કઈ પેન્સિલ ભિન્નતા દર્શાવે છે? આ તો બધાને ખ્યાલ આવી જાય તેવી વસ્તુ છે. જો પહેલી પેન્સિલનો રંગ કેવો છે? કાળો. બીજી પેન્સિલનો રંગ કેવો છે? પીળો. ત્રીજી પેન્સિલનો રંગ કેવો છે? કાળો. અને ચોથી પેન્સિલનો રંગ કેવો છે? કાળો. તો ચલો ચારેય પેન્સિલમાંથી અલગ પેન્સિલ છે તે આ છે, બરાબર? અને ત્યાં આપણે સાચાની નિશાની કરીશું. થઈ ગયું? તો ચલો આજે આપણે આટલું શીખ્યા. મેં તમને જેવી રીતે શીખવ્યું, મેં તમને સૂચના આપી એ પ્રમાણે તમારે હોમવર્ક પણ કરવાનું છે, બરાબર? તો આજનું હોમવર્ક છે, ચિત્ર વડે ભિન્નતા શોધી નામ લખો 3 વાર. કેટલી વાર? 3 વખત હોમવર્ક કરવાનું છે.
હવે આજની આપણી ક્વિઝ જોઈ લઈએ. એટલે કે આજની ક્વિઝમાં જે સવાલ પૂછવાનો છે એ સવાલ હું વાંચું છું. ઘડિયાળમાં કેટલા કાંટા હોય છે? કયા કયા? મેં તમને આગળ જ સમજાવ્યું હતું ઘડિયાળમાં કેટલા કાંટા હોય છે અને કયા કયા. ચલો, હોમવર્કની સાથે સાથે આ સવાલનો જવાબ પણ તમારે લખવાનો છે અને મોકલવાનો છે. ઓકે, તો બાળમિત્રો આપણે ફરી પાછા મળીશું આવી જ કંઈક નવી વસ્તુ સાથે, નવી પઝલ સાથે. ત્યાં સુધી તમને બધાને થેન્ક યુ એન્ડ બાય બાય.